નંબર 1 ડાંગ જિલ્લાનું મુખ્ય મથક આહવા. નંબર 2 ડાંગ જિલ્લામાં કેટલા તાલુકા આવેલા છે? તો 3. ડાંગ, વધઈ, સુબીર. બીજો કયો જિલ્લો 3 તાલુકા ધરાવે છે એ તમે કોમેન્ટ કરીને બતાવો. 3. ડાંગ જિલ્લાની ઉત્તરે કયા જિલ્લાની સરહદ આવેલી છે? તો તાપી. 4. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? તો ડાંગ જિલ્લો. 5. હોળી અને ધૂળેટીના તહેવારે ડાંગ જિલ્લામાં કયો ઉત્સવ ઉજવાય છે? તો ડાંગ દરબાર. 6. ડાંગ જિલ્લામાં કયા સ્થળે લાકડા વહેરવાની સરકારી મિલો આવેલી છે? તો વધઈ ખાતે. 7. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક કયું છે? તો સાપુતારા. 8. વરલી ચિત્રકલા માટે જાણીતો જિલ્લો કયો છે? ડાંગ જિલ્લો. 9. ઋતુંબરા વિશ્વવિદ્યાપીઠના સ્થાપક કોણ છે? તો પૂર્ણિમાબેન પકવાસા. 10. વિધાનસભાની સૌથી ઓછી બેઠકો ધરાવતો જિલ્લો કયો છે? તો ડાંગ. 11. ડાંગના દીદી તરીકે કોણ જાણીતું છે? તો પૂર્ણિમાબેન પકવાસા. 12. ડાંગ જિલ્લાનો સૌથી ઊંચો પર્વત કયો છે? તો સાપુતારા. 13. રામાયણમાં ડાંગ પ્રદેશનો કયા નામે ઉલ્લેખ થયો છે? તો દંડકારણ્ય. ગુજરાતમાં સૌથી વધારે ગીચ જંગલો કયા જિલ્લામાં આવેલા છે? તો ડાંગ જિલ્લામાં. 16. ડાંગ જિલ્લાની અંબિકા નદી પર કયો ધોધ આવેલો છે? તો ગીરા ધોધ. પૂર્ણા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો આહવા. તમામ જિલ્લાના વન લાઇનર પ્રશ્નો હું તમારા માટે લાવતો રહીશ. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. થેન્ક યુ. એક લાઈક આપી દેજો.